नमस्कार विद्यार्थी मित्रों, फरीथी स्वागत छे तमारू मेथ सोल्यूशन मां। आजे आपणे धोरण 5 मां गुजराती विषय जोईशु। मित्रों, तमने मारो आ वीडियो गमे तो तेने लाइक करजो, तमारा मित्रों साथे तेने शेर करजो अने मारी चेनल मेथ सोल्यूशन ने सब्सक्राइब पण करजो अने जोड़े आपेला बेल आइकन ने पण दबावजो जेथी घरे शीखेनी प्रवृत्तिना दरेक वीडियो तमारा सुधी पहोंची जाय। तो चलो शुरू करिए वीडियो। प्रवृत्ति एक, आपणे गुजराती शुरू करता पहेला एक प्रवृत्ति करीशुं। अहीं केटलाक शब्दो आपेला छे, तमारे तेना जेवा ज अर्थवाळा शब्द शोधीने तेनी बाजुमां लखवाना छे। आवा समान अर्थवाळा शब्दोने समानार्थी शब्द कहेवाय छे, ए तो तमने खबर छे। ए पण जोवुं छे कि कोण वधु समानार्थी शब्द शोधी शके छे। तमने कुल 10 शब्दो आपेला छे, तमारे दरेक माटे ओछामां ओछो एक शब्द शोधवानो छे। પણ વધુમાં વધુ કોઈ મર્યાદા નથી, એટલે કે વધુમાં વધુ શબ્દો પણ તમે શોધી શકો છો। તો તૈયાર છો ને? અને હા, જો કોઈ શબ્દ માટે તમને 10 કરતા વધુ સમાનાર્થી શબ્દો મળે તો પણ તમારે નીચે આપેલા WhatsApp નંબર પર મોકલવાના છે। તો ચાલો આપણે લખીએ। અહીં શબ્દ આપેલા છે, પહેલું છે પાણી, તો તેનું થશે જળ, સલીલ, ઉદક, અંબુ અને પય। सुंदर, तेनु थसे सोहामणु, मनोहर, मोहक, रूपाळु अने रूपवान। भगवान, तेनु समानार्थी थसे ईश, ईश्वर, परमात्मा, जगदीश अने परमेश्वर। पछी छे रात, निशा, रात्रि, मात्रा, रजनी, तमिस्त्र। पछी छे पवन, अनिल, वायु, समीर अने वाट। आँख, तेनु थसे नयन, चक्षु, लोचन, नेत्र अने नेण। हृदय, ऊर, हयु, दिल, अंतर ने चित्त। पछी छे चंद्र, चंद्र नु समानार्थी थसे शशि, सुधाकर, मयंक, सोम। पछी छे फूल, सुमन, कुसुम, गुल, पुष्प, प्रसून। छेल्लू छे आकाश, तेनु समानार्थी थसे नभ, गगन, आभ, व्योम। अहीं मने जेटला शब्दोना समानार्थी अर्थ आवड्या छे मैं ते लख्या छे, तमारे आना करता पण तमने वधारे आवड़े ते तमारे लखवाना छे। जो जरूर पड़े तो तमारा गुजराती ना पाठ्यपुस्तक नो पण तमे उपयोग करी सकशो। हवे कविता छे एक, सुंदर सुंदर। तमारा गुजराती ना पाठ्यपुस्तक मां प्रकरण 4 मां आ कविता आपेली छे, सुंदर सुंदर। ते तमे वाची छे ने? तेनो राग पण खूब सुंदर छे, तो तमारे ते कविता ने सांभळी ने गावानी छे। आपणे तेनी प्रवृत्ति जोईशु। आ कविता ना आधारे तमारे नीचे आपेला केटलाक सवालों ना जवाब आपवाना छे। आ कविता मां तमने शुं शुं गम्युं ते तमारे अहीं लखवानुं छे। तमने तेनो राग गम्यो होय, कदाच तेमां आवता शब्दोनी पुनरुक्ति गमी होय के बीजुं कंई पण गम्युं होय ते लखवानुं छे। पुनरुक्ति एटले शुं? तो तमारी कविता जुओ के एक ने एक शब्द वारंवार आव्या छे, सुंदर सुंदर, सूरज सुंदर, चांदो सुंदर। तो आज सुंदर शब्द छे ते वारंवार आवे छे तथा एक पछी तुरंत आवे छे। आम पुनः उक्ति एटले के फरीथी जे उक्ति आवे एटले के वाक्य आवे तेने पुनः उक्ति कहेवाय। તો તમને આ કવિતામાંથી શું ગમ્યું? તો મને તો આ કવિતાનો રાગ ગમ્યો, તમને જે ગમ્યું હોય અહીં લખવાનું છે। 2, કવિતા લખે તે કવિ, કવિને ઘણી બધી વસ્તુ સુંદર લાગે છે। તમારે આ બધી વસ્તુઓની યાદી નીચે લખવાની છે, પણ તમને જે સૌથી વધુ ગમે તે પહેલા લખવી, બીજા ક્રમે ગમતી વસ્તુ બીજા ક્રમે લખવી, આમ તમને ગમતો ક્રમ લખો। મને ચાંદો વધુ ગમે તો પહેલા હું ચાંદો લખીશ। અહીં મેં કેટલાક શબ્દ લખ્યા છે, સરિતા, વન, માનવ, ધરતી, ઉપવન, ચાંદો, માછલી, ભાષા, પંખી, ઉષા, વિભુ, સરોવર, નિશા, આશા, સૂરજ, સમીર, હૈયુ। તમારે પણ તમારા પાઠ્યપુસ્તકમાં જે કવિતા આપેલી છે તેમાંથી તમને જે શબ્દ પહેલા ગમતા હોય તે તમારે અહીં લખવાના છે। પ્રવૃત્તિ 2, આ કવિતા મને આવડી ગઈ છે, હું અહીં કવિતા લખું છું, પણ મારે કેટલીક ભૂલો થઈ છે,
તે તમારે સુધારવાની છે. આ ભૂલો ખોટી જોડણીની હશે, ક્યાંક વિરામ ચિહ્નની ભૂલ થઈ હશે કે પછી જુદો શબ્દ લખાયો હશે. જો તમને મોઢે કવિતા આવડી ગઈ હોય તો પુસ્તકમાં જોયા સિવાય કવિતાને સુધારવાની છે, અને જો ન આવડી હોય તો પુસ્તકમાં જોઈને સુધારીએ. તો ચાલો આપણે તે જોઈએ કે કઈ ભૂલો થઈ છે. તો અહીં સુંદર સુંદર, સુરત સુંદર, ચાંદો સુંદર ના બદલે અહીં ચંદ્ર સુંદર લખાયું છે. સુંદર સરિતા ને સરોવર, વિભુ હશે તો કેવા સુંદર, એવું થતું મુજ મનમાં. ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન, ઉપવન, ગિરિવર. ઉપવન અને ગિરિવરની વચ્ચે અલ્પ વિરામ આવશે. વિભુ હશે તો કેવા સુંદર, એવું થતું મુજ મનમાં. માછલી સુંદર, પંખી સુંદર, તો અહીં પંખીના બદલે મગર લખેલું છે, મગર લખાઈ ગયું છે. સુંદર ધરતી, સુંદર સમીર, તો અહીં પણ શાંતના બદલે સુંદર લખાયું છે. વિભુ હશે તો કેવા સુંદર, એવું થતું મુજ મનમાં. કવિતા સુંદર, જીવન સુંદર, સુંદર તારા આભ વિશાલ, વિશાળ ના બદલે વિશાલ લખાઈ ગયું છે. વિભુ હશે તો કેવા સુંદર, એવું થતું મુજ મનમાં. ભાષા સુંદર, આશા સુંદર, સુંદર હૈયું ને માનવ, વિભુ હશે તો કેવા સુંદર, એવું થતું મુજ મનમાં. તો આ જોડણીની ભૂલો આપણે અહીં સુધારવાની છે. પ્રવૃત્તિ બે, શરદીના પ્રતાપે. આ પાઠ તમારા પાઠ્યપુસ્તકમાં આપેલો જ છે. આ એક હાસ્યરસથી ભરેલો પાઠ છે. એમાં લેખક એટલે કે આ પાઠના લેખક છે જ્યોતિન્દ્રભાઈ દવે. તે કોઈ મિત્રના ઘરે જાય છે. તેમના મિત્ર ઓછું સાંભળતા એટલે બંને વચ્ચે જે સંવાદ થાય છે તેમાં કેટલી બધી ગરબડ થાય છે, જેમાં આપણને હસવું આવે એવું પણ બને. તમારે આ પાઠ એકવાર જરૂરથી વાંચી જવાનો છે, ખૂબ મજા આવશે. તેના આધારે આપણે અહીં પ્રવૃત્તિ કરવાની છે. ચલો જોઈએ પ્રવૃત્તિ એક. નીચે લેખક જે બોલે છે તે વિધાન આપેલા છે, તેની સામે મિત્ર શું સમજ્યા તે આપણે પાઠમાંથી જોઈને લખવાનું છે. એટલે તમારે એકવાર પાઠને જરૂરથી વાંચી જવાનો છે. ચલો આપણે લખીએ. લેખકના આ બધા વિધાન છે. હવે કેમ છે, દવા બવા તો કરો છો ને? તો તેમના મિત્ર થોડું ઓછું સાંભળતા હતા એટલે તેમને એવું સંભળાય છે કે મિત્ર એવું સમજે છે દવા બવાના બદલે હવા સમજ્યા. ચાની બનતા સુધી હું ના નથી કહેતો અને શરદીમાં તો બહુ ઠીક પડશે, હું ચા નથી પીતો એવું સમજ્યા. કોફીનો પણ અત્યારે વાંધો નથી, તો મિત્ર કોફીના બદલે કોકો સમજ્યા. આ ઘરમાં તમને ફાવે છે કે નહીં, તો મિત્ર ઘરના બદલે વર સમજે છે. હવે હું રજા લઉં, તો મિત્ર રજાને બદલે સજા સમજ્યા. પ્રવૃત્તિ બે, કોઈ પણ વાક્યના મુખ્ય ત્રણ પ્રકાર છે, સાદા વાક્યો, પ્રશ્નાર્થ વાક્યો અને ઉદ્ગાર વાક્યો. નીચે ત્રણેય પ્રકારના એક એક વાક્ય આપેલા છે. તમે જોશો તો ખ્યાલ આવશે કે લગભગ એક સરખા લાગતા ત્રણેય વાક્યો જુદી જુદી રીતે બોલાય છે. તમારા પાઠમાંથી આ ત્રણેય વાક્યોના પ્રકારને, ત્રણેય વાક્યોના બે બે ઉદાહરણ લખવાના છે. અહીં એક આપણે વાક્ય જોઈએ, આજે રવિવાર છે. આ સાદું વાક્ય કહેવાય. તેનું પ્રશ્નાર્થ વાક્ય થશે, આજે કયો વાર છે? અને તેનું ઉદ્ગાર વાક્ય થશે, અરે આજે તો રવિવાર છે. તો જોયું ને, એક જ વાક્ય છે પણ તે જુદી જુદી રીતે બોલાય છે. તો તેને સાદા વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્યમાં આપણે આપણી રીતે લખવાના છે. તો આપણે બનાવીશું, પહેલું સાદું વાક્ય, રવિ તારો ભાઈ છે. તેનું પ્રશ્નાર્થ થશે, તારો ભાઈ કોણ છે? તેનું ઉદ્ગાર વાક્ય થશે, અરે રવિ તારો ભાઈ છે. બીજું સાદું વાક્ય, હું પાંચમા ધોરણમાં ભણું છું. તેનું પ્રશ્નાર્થ થશે, તું કયા ધોરણમાં ભણે છે? તેનું ઉદ્ગાર થશે, શું તું પાંચમા ધોરણમાં ભણું છું?
मित्रों तमने मारो आ वीडियो गमे तो लाइक करजो, तमारा मित्रों साथे तेने शेर करजो अने घरे शीखेनी बधी ज प्रवृत्तिओनो वीडियो जोवा माटे मारी चेनल मेथ सोल्यूशन ने सब्सक्राइब पण जरूरथी करजो। ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।